દીવમાં મહા વાવાઝોડાને લઈને દીવ પ્રશાસન દ્વારા અનેક તૈયારીઓ કરવામાં આવી છે. દીવમાં અલગ અલગ ઝોનમાં શેતલ હોમ બનાવવામાં આવ્યા છે, જેનું નિરીક્ષણ દીવ જિલ્લા કલેક્ટર શ્રીમતી રાયે કર્યું અને દીવમાં એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરવામાં આવી છે. દીવથી પોરબંદરના વચ્ચે આવનાર મહા વાવાઝોડું અને ભારે વરસાદને લઈ દીવ પ્રશાસન દ્વારા લોકોને સાવચેત રહેવા જણાવ્યું હતું. વાયુમાં વાવાઝોડાને લઈ દીવ કલેક્ટર શ્રીમતી સલોની રાયે પ્રેસ કોન્ફરન્સ બોલાવી દીવના લોકોને સાવચેત રહેવા જણાવ્યું હતું. દીવ કલેક્ટર શ્રીમતી સલોની રાયે જણાવ્યું હતું કે આઈએમડી દ્વારા જાણકારી આપવામાં આવી હતી કે લો પ્રેશરને લીધે દીવને એલર્ટ કરવા જાહેર કરાવ્યું હતું. સાથે દીવ મત્સ્ય વિભાગ દ્વારા પણ માછીમારોને માછીમારી નહીં કરવામાં જણાવ્યું હતું અને કાચા ઘરમાં રહેનાર લોકોને પણ ઘર ખાલી કરી બીજી જગ્યાએ સ્થળાંતર કરવામાં જણાવવામાં આવ્યું હતું. દીવ પ્રશાસન દ્વારા શેલ્ટર હોમની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં કાલથી લોકોને સ્થળાંતર કરવામાં આવશે. हेलीकॉप्टर और मोबाइल ट्रैक्टरशिप का सीवियर साइक्लोन के लिए आ रही थी. आज की अपडेट के हिसाब से वो वेरी सीवियर हुआ है, तो थोड़ा पहले की विंड स्पीड 120 किलोमीटर पर आवर तक की विंड स्पीड एक्सपेक्टेड थी. आज की प्रेडिक्शन के हिसाब से वो 90 किलोमीटर पर आवर तक आ गया है. तो हम आशा रखते हैं कि अभी वो अरेबियन सी में काफ़ी स्ट्रॉन्ग है, बट जैसे वो जो हमारे लो लाइंग एरियाज हैं जहाँ पे कैजुअलिटी होने का फिलहाल वो वेस्टवर्ड जा रहा है और अरेबियन सी में ही सेंटर्ड है. एकदम से उसके बाद वो रिकर्व करके टुवर्ड्स लैंड आएगा, तो उसमें प्रोबेबिलिटी है कि वो पोर माह की. तो हमने उसी टाइम सब मछुआरों को भी मैसेज दे दिया था. हमारी कुल 912 बोट्स थी जो टोटल हैं दीव में, और सबसे थैंकफुली सबसे कॉन्टैक्ट एस्टैब्लिश हो गया है. और सारी 6 तारीख की शाम से 7 तारीख की सुबह तक माह साइक्लोन दीव डिस्ट्रिक्ट में हिट करने की संभावना है. इसके लिए हमने डिस्ट्रिक्ट की पूरी प्रशासन ने और हमने पूरे समाज के भी डिफरेंट कम्युनिटीज के साथ हमने पूरा यहाँ पे प्रिपेयरनेस मेजर किए हैं, जिसमें हमने दीव में जितने भी लो लाइंग एरियाज हैं गोगला और वनकबारा की उनमें जा जाके लोगों को भी अवेयरनेस दी है. और हमने यहाँ पे 8 रेस्क्यू शेल्टर्स बनाए हैं. जैसे कि वार्निंग आती है हम इवैक्यूएशन की प्रक्रिया चालू कर देंगे, जिसमें हम लोगों को लो लाइंग एरियाज जो आइडेंटिफाई किए हैं वहाँ से इवैक्यूएट करके करीब 2 से 3 हज़ार लोग होंगे जिनको हमें इवैक्यूएट करना होगा. और हम उन्हें शेल्टर होम्स में रखेंगे जहाँ पे हमने उनके लिए सारी सुविधाएं का आयोजन किया है, जहाँ पे पीने का पानी खाना सब कुछ का फैसिलिटीज उन्हें दी जाएंगी. और क्योंकि ये पर्यटन यहाँ पे बहुत मेजर एक्टिविटी है, तो यहाँ पे हमने टूरिस्ट को वार्निंग्स हमने इशू करी थी. हमने बीचेस भी बंद कर दिए हैं, वाटर स्पोर्ट्स एक्टिविटीज़ भी बंद कर दी गई हैं. और जैसे ही इवैक्यूएशन के ऑर्डर्स आते हैं तो टूरिस्ट का एंट्री हम दीव में बंद कर देंगे, ताकि देयर इज मिनिमम डैमेज टू लाइफ एंड प्रॉपर्टी. तो वही हमारा स्ट्रैटेजी रहेगी. દીવના વણાકબારા અને દોધલા વગેરે માટે પ્રશાસન દ્વારા સ્પેશિયલ શેલ્ટર હોમની સુવિધા કરવામાં આવી છે. મહા વાવાઝોડા માટે કોસ્ટગાર્ડ અને એનડીઆરએફની 2 ટીમ દીવ ખાતે પહોંચી ગઈ છે અને બીજી ટીમ પણ દીવ આવી રહી છે. વાવાઝોડા માટે દીવની ખાસ 8 ટીમનું ગઠન કરવામાં આવ્યું છે, જે ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં સેવા આપશે, જેમાં એક નોડલ ઓફિસર અને એક પોલીસ કર્મી રહેશે, જેને વાયલન્સ
આપવામાં આવ્યા છે, જે અલગ અલગ ક્ષેત્રમાં રહેશે અને કોઈ પણ મુશ્કેલી આવે તો જાણકારી આપશે. સાથે એક હેલ્પલાઇન નંબર પણ રાખવામાં આવ્યું છે, જેથી લોકો મદદ લઈ શકશે. દીવની સ્કૂલોમાં 3 દિવસની રજા પણ જાહેર કરવામાં આવી છે. यहाँ पे हमारा सबसे पहले जो काम होगा वो यहाँ पे जो लो लाइंग एरिया है वहाँ पे पब्लिक को अवेयरनेस करना, और यदि यहाँ पे इम्पैक्ट होता है जैसे कि कल 7 और 6 में इम्पैक्ट होने की संभावना है, वहाँ पे हम प्रशासन की तरफ से यहाँ पे NDRF की 5 टीमें मांगी गई हैं, जिसमें 2 टीमें पहुँच चुकी हैं और 3 टाइम और शाम यहाँ पर हमारी टीम 06 बटालियन NDRF जरूर वडोदरा से आई हुई है. हमारी यहाँ 2 टीमें पहुँच चुकी है, 3 टीमें भी शाम तक आ जाएगी. हमने भी आने के बाद डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन से जाके बोले तो हमें करीबन 6 लोलाई एरिया बताए, उसमें गोगुला, जलाराम, गोमती माता मंदिर, बनकपारा. દીવમાં વાયુ વાવાઝોડાને લઈ પ્રશાસન દ્વારા લોકોની સુરક્ષાને લઈ અનેક સુવિધાઓની વ્યવસ્થા કરાઈ રહી છે. અન્ય લોકોને પણ એલર્ટ કરવા જણાવવામાં આવ્યું છે. તારીખ 6 અને 7 સુધી દીવમાં મહા વાવાઝોડાની આશંકા સેવાઈ રહી છે, ત્યારે દીવ પ્રશાસન દ્વારા દીવમાં આવનાર પર્યટનોને પણ બીચ પર જવા મનાઈ કરી દેવામાં આવી છે અને દીવની હોટેલોમાં પણ વાયુ વાવાઝોડાથી આવનાર પર્યટકોને એલર્ટ કરવામાં જણાવાયું છે. દીવ જિલ્લા કલેક્ટર શ્રીમતી સલોની રાયને નીચાણવાળા વિસ્તારનું અને ખાસ શેલ્ટર હોમનું નિરીક્ષણ કર્યું હતું અને લોકોને વિનંતી કરી હતી કે મહા વાવાઝોડા અંતર્ગત પ્રશાસનના સૂચનોનું પાલન કરી પ્રશાસનને સહયોગ આપો. આજરોજ કલેક્ટર સાહેબા અમારે વડીસેરી અને જલારામ હાઉસિંગ સોસાયટીની મુલાકાતે આવેલા હતા, જે વાવાઝોડું આવવાનું છે એને અનુલક્ષીને શું સમયે શું કરવું શું નહીં એની સુવિધાઓ ક્યાં ક્યાં સ્કૂલોમાં પૂરી પાડેલી છે બધું માહિતગાર કર્યા, અને ગયા વખતે પણ આ લોકોએ પૂરેપૂરી મદદ કરેલી હતી અને બધાને સાચવી લીધેલા હતા. જમવાનું પાણી આ તે બધી જાતની સુવિધાઓ આપેલી હતી. અમારી ગ્રામ પંચાયતના સભ્યો કામદારો પણ બધા પૂરેપૂરું મદદરૂપ થાય છે. મહાસાયક્લોન આવેલું છે તો તેની તૈયારીમાં અમે લાગેલા છે, તો તેની અંદર દમણથી અહીં ટીમ આવેલી અને કલેક્ટર મેડમ તેમજ તેમની સાથે આખી ટીમ પણ અહીં આગળ આવેલી, તો જલારામ સોસાયટી મુકામે તૈયારી અત્યારે ચાલુ છે. તો તેમાં જે તેઓના ઝૂંપડપટ્ટીઓ છે તેમજ નાના ખાસા મોટા મકાનોમાં જે રહે છે તો એમને સગવડતા સરકાર દ્વારા સ્કૂલમાં કરેલી છે, તો તેઓને અમે શિફ્ટ કરવા માટે જાણ કરેલું છે. તો દરેક પોતપોતાના ઘરમાંથી કોઈ પણ જે કિંમતી વસ્તુ લઈ અને પોતે ત્યારે જ્યારે અમને ઉપરથી જે આદેશ આવે ત્યારે બધાને જાણ કરશું કે તમે અહીંયા સેન્ટર આવું જે રાખેલું છે અમારું ગવર્મેન્ટનો, તેને આ શિફ્ટ થઈ જશો અને બધી તૈયારી અમે ઉપલબ્ધ કરી. મીનાક્ષી ગઢવી, ZS TV, દીવ.